જીવલેણ કોલ્ડ્રિંક કફ સિરપ મામલો સામે આવ્યો છે અને તે મામલો સામે આવ્યા બાદ હવે વાલીઓ ચિંતામાં મુકાયા છે। ત્યારે અમદાવાદની સોલા સિવિલના એઆરએમઓએ જણાવ્યું છે કે સોલા સિવિલ હોસ્પિટલમાં કફ સિરપ રાજ્ય સરકારના નિર્ધારિત માપદંડો મુજબ જ પહોંચાડવામાં આવે છે। સાથે તેમણે અપીલ કરી છે કે વાલીઓ પોતે કોઈપણ મેડિકલમાંથી કફ સિરપ ખરીદીને બાળકોને ન આપે। ડોક્ટરની સ્પષ્ટ સલાહ વિના કોઈપણ દવા આપવી જોખમભરી હોઈ શકે છે। સોલા સિવિલ હોસ્પિટલમાં કફ સિરપ આવે છે તે રાજ્ય સરકારના સ્ટાન્ડર્ડ અને સ્પેસિફિકેશન મુજબ જ આવતી હોય છે। છતાં પણ આપણે આપણા બાળકોના વિભાગમાં પણ વપરાતી જે કફ સિરપ છે એ આપણા પીડિયાટ્રિશિયન બધા એની ઉંમર, એનું વજન અને એની માત્રા એકદમ સ્પેસિફિક નક્કી કરીને જ બાળકોને આપવામાં આવે છે। આપણે જે શરદી ઉધરસ થઈ છે તો સીધા ઓવર ધ કાઉન્ટર જે આપણે દવા લઈએ છીએ ડાયરેક્ટ મેડિકલ સ્ટોરમાંથી, તેવું ડૉક્ટરની સલાહ વિના કે તેમના ડોઝ જણાવ્યા વિના ન લેવી એ